પાટણમાં કોંગ્રેસના ધારાસભ્યની સરકારને ચીમકી, ઓક્સિજન નહીં મળે તો મૃતદેહો કલેક્ટર કચેરી રખાશે। કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે આ ચીમકી ઉચ્ચારી છે। મહત્વના સમાચાર, જે રીતે પાટણમાં કોરોનાના કેસ વધી રહ્યા છે તેવામાં ધારાસભ્યે સરકારને ચીમકી આપી, ઓક્સિજન નહીં મળે તો મૃતદેહો કલેક્ટર કચેરીએ રાખવામાં આવશે। પાટણ જિલ્લામાં કોંગ્રેસની પરિસ્થિતિ નાજુક। જિલ્લામાં હાલ ઓક્સિજનનો 50% જેટલો જથ્થો કલેક્ટર અને પોલીસ વડા સાથે પણ કરી બેઠક। કાલે સાંજ સુધીમાં પૂરતો જથ્થો નહીં આપવામાં આવે અને જેને કારણે મોત થશે તો તે મૃતદેહો કલેક્ટર કચેરીએ રાખવામાં આવશે। ઓક્સિજનના અભાવે મૃત્યુ થશે તો મૃતદેહ કલેક્ટર ઓફિસમાં રાખવામાં આવશે તેવી સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી દીધી છે। તો પાટણની અંદર સંક્રમણ વધી રહ્યું છે તેવામાં કોંગ્રેસના ધારાસભ્ય કે જેમણે સરકારની વિરુદ્ધમાં સ્પષ્ટ કહ્યું છે કે દર્દીઓને તમામ સવલત મળવી જોઈએ, ઓક્સિજનનો જથ્થો પૂરતા પ્રમાણમાં પૂરો પાડવામાં આવે, નહીં તો ઓક્સિજનની અછતને કારણે જે પણ દર્દીઓના મોત થશે તેમને તમામ મૃતદેહ કલેક્ટર કચેરીએ જઈને રાખી દેવામાં આવશે। કલેક્ટર અને પોલીસ વડા સાથે પણ તેમણે બેઠક કરી। આ બેઠકમાં તેમણે આ વાતનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો। કાલે સાંજ સુધીમાં પૂરતો જથ્થો નહીં મળે તો અનેકના મોત થશે તે વાત પણ તેમણે આ બેઠકમાં કરી। ઓક્સિજનના અભાવે મૃત્યુ થશે તો મૃતદેહોને કલેક્ટર ઓફિસમાં રાખવામાં આવશે। ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં હાલ ઓક્સિજનની અછત છે, રાજ્ય સહિત તમામ જિલ્લાઓમાં પણ અછત છે, તેવામાં પાટણની અંદર અછત સર્જાવાને કારણે જે ગંભીર દર્દીઓ છે તેમને ખૂબ હાલાકી પડી રહી છે, તેવામાં જો તેમના નિધન થયા, તેમના મોત થયા તો તેની માટે જવાબદાર સરકાર હશે અને તમામના મૃતદેહ કલેક્ટર કચેરીએ રખાશે। પાટણ જિલ્લાની પરિસ્થિતિ ખૂબ નાજુક અને દયનીય છે, એટલા માટે કે ગઈકાલે મને માહિતી મળી હતી કે પાટણ જિલ્લાનો 30% ઓક્સિજનનો જથ્થો એ ઘટાડી દેવામાં આવે છે, પરંતુ આજે જે રીતે મારી પાસે લિસ્ટ આવ્યું એ લિસ્ટના આધારે જોતો 30% નહીં પણ 50% જથ્થો ઘટાડી દેવામાં આવ્યો છે। પાટણની જે હોસ્પિટલો હતી એ હોસ્પિટલો અત્યાર સુધી જે ઓક્સિજન મળતો હતો એના 50% જથ્થો આપવામાં આવ્યો છે। મેં અત્યારે કલેક્ટર સાહેબ જોડે, એસપી સાહેબ જોડે મિટિંગ કરી, નીતિનભાઈ ડેપ્યુટી સીએમ જોડે વાત કરવાનો પ્રયાસ કર્યો, સીએમ જોડે વાત કરવાનો પ્રયાસ કર્યો, કોઈ ફોન ઉપાડતું નથી અને પાટણની પરિસ્થિતિ એવી થઈ છે કે જો આજ સુધીમાં પાટણ જિલ્લાને પૂરતા પ્રમાણમાં ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવામાં નહીં આવે તો પાટણની અંદર જે હોસ્પિટલની અંદર દાખલ દર્દીઓ છે એ દર્દીઓમાંથી મોટા ભાગે દર્દીઓનું મૃત્યુ થશે। લગભગ 200-250 લાશો એ પાટણ જિલ્લાની સ્મશાનની અંદર જોવા મળશે। એટલે મેં કલેક્ટર સાહેબને, એસપી સાહેબને પણ રૂબરૂ મળીને વાત કરી છે અને મીડિયાના માધ્યમથી જો મુખ્યમંત્રીમાં અને નાયબ મુખ્યમંત્રીમાં માનવતા જેવું કંઈ હોય તો મીડિયાના માધ્યમથી ભલે મારા ફોન ના ઉપાડ્યા પણ મીડિયાના માધ્યમથી પણ પાટણ જિલ્લાને તાત્કાલિક ઓક્સિજન પૂરો પાડે અને તાત્કાલિક રેમડેસિવિર ઇન્જેક્શનની વ્યવસ્થા કરે એવી હું વિનંતી કરવા માગું છું। વધુ માહિતી સાથે સંવાદદાતા રીમા આપણી સાથે જોડાયા છે। જી રીમા, જે રીતે ધારાસભ્ય દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવામાં આવે, સરકાર અમારા ફોન નથી ઉપાડી રહી, મુખ્યમંત્રી અને નાયબ મુખ્યપ્રધાને મારા ફોનનો જવાબ ન આપ્યો તેવો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે। બિનલ, ખાસ તો જો વાત કરવામાં આવે પાટણની, પાટણમાં જે પ્રકારે કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેની વચ્ચે મોટા ભાગના જે દર્દીઓ છે તેવા છે કે જેમને ઓક્સિજનની જરૂર છે, ત્યારે તેની વચ્ચે પાટણમાં હાલ ઓક્સિજનનો જથ્થો છે તે ખૂટી પડ્યો છે। માત્ર આવતીકાલ સાંજ સુધી ચાલે તેટલો જ ઓક્સિજન છે તે તમામ હોસ્પિટલો પાસે હાલ ઉપલબ્ધ છે। અનેક વખત ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ તેમની રજૂઆતને સાંભળવામાં નથી આવી અને ઓક્સિજનનો જથ્થો પૂરો નથી પાડવામાં આવ્યો, ત્યારે તેની વચ્ચે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો ઓક્સિજન નહીં મળવાના કારણે જે દર્દીઓનો મૃત્યુ થશે તે તમામના મૃતદેહ છે તે કલેક્ટર ઓફિસમાં રાખવામાં આવશે। અનેક વખત તેમણે મુખ્યમંત્રીને સાથે સાથે નાયબ મુખ્યપ્રધાનને રજૂઆત કરવા છતાં પણ પાટણની રેમડેસિવિર ઇન્જેક્શન અને ઓક્સિજનની સમસ્યા હલ ન થતા તેમણે આ ચીમકી ઉચ્ચારી છે। જી રીમા, સમગ્ર માહિતી આપવા બદલ આભાર। તો પાટણની અંદર જથ્થો પૂરતા પ્રમાણમાં નથી આપવામાં આવી રહ્યો ઓક્સિજનનો, આવા આક્ષેપ સાથે ખાસ
धारासभ्य किरीट पटेले चीमकी उच्चारी कि जो ऑक्सिजन पूरो नहीं पाड़वामां आवे तो जे पण लोकोना मौत थशे तेमना मृतदेह कलेक्टर ऑफिस में राखवामां आवशे।